નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો જેથી અવારનવાર પ્રસ્તુત થતા વિડીયોની જાણકારી મળી રહે. આજે વાત કરીશું આરટીઓને લગતા વિડીયોની. તો અગાઉના જે વિડીયો છે તમારે જો જોવા હોય આરટીઓને લગતા તો પ્લેલિસ્ટમાં જવાનું રહેશે. પ્લેલિસ્ટમાં જઈ અને તમારે જે આરટીઓ ઇન્ફોર્મેશન નામનું આવશે, ખુલશે, તેના ઉપર ક્લિક કરવાથી તમને આરટીઓને લગતા અલગ અલગ વિડીયો મળી રહેશે. આજે વાત કરીશું વિડીયોમાં કે વાહન નામ ફેરફાર માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે. તમારે જે વાહન વેચવાનું હોય ત્યારે જે નામની ફેરફાર કરવાનું હોય છે, તો ફેરફાર કરાવવા માટે તમારે આરટીઓ કચેરીમાં જવાનું હોય છે. ત્યાંથી તમને જે છે વાહન છે એ બીજાના નામ ઉપર કરી આપે છે. તો તમારે કયા કયા દસ્તાવેજો જરૂરી છે તો તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો જોઈએ, સૌપ્રથમ તો આરસી બુકની જરૂર પડે છે. જે આરસી બુક છે તમારી તે પણ તમારે આપવાની હોય છે. આ બધાની અસલી આપવાની હોય છે. આરસી બુક જો ખોવાઈ ગઈ હોય તો તેવામાં તમારે ડુપ્લિકેટ ચાલશે. તો આરસી બુક બીજા નંબરમાં છે વીમો, ત્રીજા નંબરમાં છે પીયુસી, ચોથા નંબરમાં છે ફોર્મ નંબર 29 અને ફોર્મ નંબર 30 તમારે ભરવાનું રહેશે. તો ફોર્મ નંબર 29 અને 30 જે આપણે ડિસ્ક્રિપ્શન લિંકમાં નીચે તમને મળી રહેશે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આપણે જે અગાઉના વિડીયો બનાવ્યા છે આરટીઓને લગતા તમને કેવા લાગ્યા છે તે બાબતે કોમેન્ટ કરતા રહેજો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઇક કરજો. પાંચમા નંબરમાં છે ચેસિસ પ્રિન્ટ ફોર્મ ઉપર સહી કરાવવાની છે. જે ફોર્મ નંબર 29 અને 30 છે તે તમે જે તમારી ચેસિસ છે જો તમે પેન્સિલથી તમે મિત્રો તેના ઉપર ક્લિક પેન્સિલ લઈને તમે જ્યારે તેના ઉપર લખવાનો પ્રયત્ન કરશો ત્યારે તમને ચેસિસ નંબર દેખાશે. તે તમારે ફોર્મ નંબર 29 કે 30 અથવા તો અલગ કાગળ ઉપર તમારે રજૂ કરવાનું રહેશે. પછી છે કે લેનાર વેચનારના સરનામાના પુરાવા, તેમના જે એડ્રેસ છે તેમના એડ્રેસ ફરજિયાત છે, કેવાના વતની છે તેની માહિતી હોવી જોઈએ. સાતમા નંબરમાં છે ફોટોકોપી તેમના હોવા જોઈએ. શું હોવું જોઈએ મિત્રો? ફોટોકોપી. આઠમા નંબરમાં છે એફિડેવિટ. ઘણી અમુક કચેરીઓમાં નથી માગતા, જ્યારે અમુક કચેરીમાં માગતા હોય છે, જો માગે તો એફિડેવિટ કરાવવાનું રહેશે. જે પહેલાં 20 રૂપિયા હતું પણ હવે સરકારશ્રીના નિયમો પ્રમાણે એફિડેવિટ ઓછામાં ઓછા 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરાવી શકાય. તો તમે 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એફિડેવિટ કરાવી શકો છો. એફિડેવિટમાં તમે કોને વાહન વેચ્યું છે તે કેવાના વતની છે અને કેટલા રૂપિયામાં વેચ્યું છે તેની માહિતી એફિડેવિટમાં કરાવવાની રહેશે. તો જોઈએ મિત્રો, આગળ એક બાબત રહી ગઈ જે ફોર્મ નંબર 29 અને 30 તે આપણે જોઈ લઈએ કે કઈ રીતના ફોર્મ છે. તો મિત્રો, આ રીતના ફોર્મ રહેશે તમારું ફોર્મ નંબર 29, જેની અંદર અહીં ઓથોરિટીનું જે તે કચેરીનું નામ લખવાનું રહેશે. અહીં આગળ જે વેચનાર છે તેનું નામ સરનામું લખવાનું રહેશે અને નીચે છે જે લેનાર છે તેનું સિગ્નેચર ને એ આવશે અહીં આગળ. તો આ રીતે ફોર્મ નંબર 29 તમારે ભરવાનું રહેશે અંગ્રેજી ભાષામાં. હવે જોઈએ મિત્રો ફોર્મ નંબર 30. જો ફોર્મ નંબર 30 છે આ રીતના છે. આ તમે આપણે ડિસ્ક્રિપ્શન લિંકમાં આપેલું છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અહીં ઓથોરિટીનું નામ લખવાનું રહેશે. અહીં વેચનારનું તમે કોના નામે ટ્રાન્સફર કરવા માગો છો તેનું નામ લખવાનું રહેશે. આ રીતે અહીં સિગ્નેચર કરવાની રહેશે. આ રીતે તમે ફોર્મ નંબર 30 ભરી શકો છો. ફોર્મ નંબર 2 પણ એ જ છે મિત્રો, કોના નામે ટ્રાન્સફર કરો છો તે રીતે તમારે વાંચી અને તમારે ભરવાનું રહેશે ફોર્મ. હવે મિત્રો, એક મહત્વની અને અગત્યની બાબત કે ફોર્મ નંબર 28 તમારે ક્યારે ભરવાનું થશે? જ્યારે અન્ય રાજ્યમાં વાહન વેચવાનું હોય, દાખલા તરીકે ગુજરાતનું વાહન છે, તમે જો જમ્મુ કાશ્મીરમાં વેચવા માગતા હો તો તમારે ફોર્મ નંબર 28 ભરવાનું રહેશે. કયું મિત્રો? ફોર્મ નંબર 28. તો આ રીતે તમે જો વાહન છે બીજાના નામે તમે જો વેચી દીધું હોય અને બીજાના નામ વાહનના નામ ફેરફાર કરાવવા માગતા હો તો આ રીતે અલગ અલગ દસ્તાવેજો છે જે તમારે રજૂ કરવાના રહેશે. જોઈ લેજો ફોર્મ નંબર 28નો ઉપયોગ ક્યારે થશે? જ્યારે અન્ય રાજ્યમાં વાહન વેચવાનું હોય ત્યારે જ. જો ગુજરાત રાજ્યમાં જો વાહન વેચવાનું હોય અન્ય જિલ્લામાં તો ફોર્મ નંબર 28નો ઉપયોગ થશે નહીં. તો આ રીતે આપણે વિડીયો જોયો. અન્ય વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને તમે આરટીઓને લગતા વિડીયો જોઈ શકો છો. તો થેન્ક યુ. આભાર. જય હિન્દ.